એને સૌમ્ય આહાર, ધૂપ નહીં, માત્ર દીપક એની પાસે અર્પણ કરી શકો તમે. પણ આ તો શિવજી છે, આને તો અગડ બમ, આ તો અમારો ઘોડો નાથ, આને તો ધૂપ ખપે. આને તો એમ કહેવાય જેવો ધુમાડો થાય એટલે અમારો શિવજી બહુ રાજી થાય. જેટલો ધુમાડો થાય, શિવાલયની અંદર તો બે વસ્તુ તો ખાસ હોય, એક ડમરું હોય ભયંકર, અને ભયંકર ધૂપ હોય. ભયંકર ધૂપ હોય સાહેબ, ગુગળનો ને લોબાનનો ને અનેક પ્રકારના દશાંગ ધૂપ ભગવાન શિવજીને. પણ દશાંગ ન કરો તો કંઈ નહીં, કોઈ પણ એક પ્રકારનું ધૂપ અર્પણ કરો. એક ચમચી પાણી રાખો, ઓમ નમઃ શિવાય ધૂપમ અર્પયામિ, ધૂપ ચડાવી દો. દીવો કરી દો, દીપમ દર્શયામિ, ઓમ નમઃ શિવાય. દીવો કરી ભગવાનની પાસે મૂકો અને ઓમ નમઃ શિવાય બોલો, દીવા થઈ ગયો. ભગવાન શિવ ક્ષેત્ર કહેવામાં આવ્યું. ભગવાન શિવલિંગનું માપ બતાવવામાં આવ્યું. 4 આંગળ. કેટલું? 4 આંગળ શિવલિંગ હોવું જોઈએ. 4 આંગળ એની જે જલાહારી હોય એ 4 આંગળ ચારે બાજુ હોવી જોઈએ. અને આગળની જલાહારી જે લાંબી જાતી પાણી નિકાલ થાય, જેને આપણે કહીએ છીએ જલાહારી, એ 12 આંગળ હોવી જોઈએ. કેટલી? 12 આંગળ. ત્રીજા ભાગની 3 ભાગ કરેલી. શિવલિંગ 4 ચારે બાજુ, એટલે એ પણ 4 તીરી 12 થયું. આ બાજુ પણ 12 થયું અને આ બાજુ બીજું 12 થયું. આ રીતે થાય. આખી શિવલિંગનું માપ બતાવવામાં આવ્યું. આવું કાયદેસરનું શિવલિંગ આપણે રાખી શકીએ તો ભાગ્યશાળી. ભૂદેવોના ઘરે ખાસ આ હોવું જોઈએ. ભૂદેવોના ઘરે ખાસ હોવું જોઈએ. વિશેષ જો આ ન લાવી શકો અને તમે જો ન કરી શકો એવા હો તો તમે અંગૂઠા માત્રે ન, એક અંગૂઠા જેવડું શિવલિંગ તમારા ઘરમાં હશે તો પણ તમે શિવ ભક્ત કહેવાશો. બોલો હર હર. એક અંગૂઠા માત્ર જેટલું શિવલિંગ, અને એમાંય પણ રસમય શિવલિંગ જેની પાસે હશે એ અત્યંત ભાગ્યશાળી ગણાશે. ત્યાં લક્ષ્મીજી અને નારાયણજી સ્વયં પણ સેવા કરવા માટે પધારશે. રસમય શિવલિંગ એટલે આપણે જે સ્ફટિક ચિંતામણી શિવલિંગ આપીએ છીએ ને, સ્ફટિક એ રસમય શિવલિંગ કહેવાય. અને એનું માપ અંગૂઠા જેવડું છે. આપણે જે શિવલિંગ આપીએ છીએ, બહુ પ્રમાણ સાથેનું શિવલિંગ આપું છું હું અહીંથી. આ શિવલિંગ તમે પૂજામાં રાખો તોય વાંધો નથી. તમે પૂજામાં ન રાખો અને ચાંદીની વાટકીમાં લઈને તમે તિજોરીમાં મૂકી દો. જ્યાં તમે લક્ષ્મી મૂકતા હો, પૈસા મૂકતા હો, કોઈ સ્વચ્છ જગ્યા હોય જ્યાં, ત્યાં આગળ મૂકી દો. આ શિવલિંગની પૂજા થઈ ગઈ. સ્પષ્ટ છે. શિવ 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 શંભો મહાદેવ શંભો. શિવ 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 શંભો